હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું રવૈયા એટલે કે ભરેલા રીંગણનું શાક. તો ચાલો શરૂ કરીએ બનાવવાનું. ભરેલા રીંગણ બનાવવા માટે મેં અહીંયા 1 વાટકી ચણાનો લોટ લીધો છે. તો ચણાના લોટને 5 મિનિટ માટે લો ફ્લેમ ઉપર શેકી લેવાનો છે. હવે અંદર 3 ચમચી તેલ ઉમેરીને લોટને બરાબર ગ્રીસ કરી લેવાનો છે. ગ્રીસ કરેલા લોટને આ રીતે ચમચીની મદદથી પ્રેસ કરીને શેકી લેવાનો છે, જેથી લોટ બરાબર શેકાઈ જાય. તો ચણાનો લોટ બરાબર શેકાઈ ગયો છે, તેને એક બાઉલમાં ટ્રાન્સફર કરી લઈશું. હવે 3 થી 4 ચમચી સિંગદાણા લઈને તેને પણ બરાબર શેકી લેવાના છે. તો સિંગદાણા બરાબર શેકાઈ ગયા છે, તો તેને ક્રશ કરી લઈશું. હવે ચણાના લોટમાં બધા મસાલા એડ કરીશું. મેં અહીંયા 2 લીલા મરચાં અને 8 થી 9 લસણની કળીને બરાબર વાટી લીધી છે, તો તે એડ કરીશું. ભરેલા રીંગણમાં લસણનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે, એટલે મેં અહીંયા આગળ પડતું લસણ લીધું છે. હવે શેકેલા સિંગદાણાનો ભૂકો, 1 ચમચી તલ, અડધી ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર, અડધી ચમચી હળદર, મીઠું સ્વાદ પ્રમાણે, 1 ચમચી દળેલી ખાંડ, 1 ચમચી લીંબુનો રસ ઉમેરીને બધું બરાબર હાથની મદદથી મિક્સ કરી લઈશું. તો રીંગણમાં ભરવાનો મસાલો બનીને તૈયાર છે. મેં અહીંયા નાની સાઈઝના રીંગણ લીધા છે. રીંગણને બરાબર ધોઈને કોરા કરી લીધા છે. હવે આ રીંગણને વચ્ચેથી કટ લગાવી દઈશું. કટ લગાવેલા રીંગણને આપણે પાણીમાં રાખવાના છે, જેથી રીંગણ કાળા ના પડી જાય. તો રીંગણને આ રીતે વચ્ચેથી 4 કટ કરી લેવાના છે અને અંદર રીંગણને ચેક કરી લેવાનું છે કે રીંગણ ખરાબ છે કે નહીં. ઉપરનો ભાગ પણ આપણે કટ કરી લઈશું. તો બધા જ રીંગણ મેં આ રીતે કટ કરીને પાણીમાં રાખી દીધા છે. હવે આ રીંગણમાં મસાલો ભરીશું. તો બધા જ રીંગણ આ રીતે મસાલો ભરીને તૈયાર કરી લઈશું. મસાલો ભરેલા રીંગણ બનીને તૈયાર છે. તો હવે તેને ફ્રાય કરી લઈશું. રીંગણને ફ્રાય કરવા માટે મેં અહીંયા 5 ચમચી તેલ લીધું છે. ભરેલા રીંગણ બનાવતી વખતે તમારે તેલ થોડું વધારે જ લેવાનું છે. તેલ ગરમ થાય એટલે અંદર અડધી ચમચી રાઈ ઉમેરી દઈશું. રાઈ બરાબર ફૂટી જાય એટલે અંદર 2 ચપટી હિંગ ઉમેરી દઈશું. હવે બધા જ ભરેલા રીંગણ અંદર ઉમેરી દઈશું. આ રીંગણને તમારે તેલમાં 1 મિનિટ સુધી ફ્રાય કરી લેવાના છે. તો લગભગ 1 મિનિટ પછી આપણે અંદર 3 થી 4 ચમચી પાણી ઉમેરી દઈશું અને લો ફ્લેમ ઉપર રીંગણને લગભગ 5 મિનિટ માટે કૂક થવા દઈશું. 5 મિનિટ થઈ ગઈ છે, તો રીંગણને ચેક કરી લઈશું અને રીંગણને બરાબર પલટાઈ દઈશું. હવે ફરીથી ઢાંકણ બંધ કરીને લો ફ્લેમ ઉપર રીંગણને 5 મિનિટ માટે કૂક થવા દેવાના છે. તો તમે જોઈ શકો છો કે રીંગણ બરાબર ચડી ગયા છે. જો તમારે આ રીતના ડ્રાય રીંગણ ના રાખવા હોય અને રસાવાળા રીંગણ બનાવવા હોય, તો તમારે રીંગણ ભરવાના મસાલામાંથી 2 ચમચી સાઈડ ઉપર કાઢી લેવાની અને તે મસાલામાં પાણી ઉમેરીને પેસ્ટ બનાવીને ચડી ગયેલા રીંગણમાં ઉમેરી દેવી અને 2-3 મિનિટ માટે ઢાંકણ ઢાંકીને કૂક કરી લેવું. મેં અહીંયા રીંગણને કોરા જ રહેવા દીધા છે. હવે ઉપરથી થોડી કોથમીર, રીંગણના ભાગનું મીઠું અને થોડુંક મરચું ઉમેરીને મિક્સ કરી લઈશું. તો ભરેલા રીંગણ બનીને તૈયાર છે. ચાલો સર્વ કરી લઈએ. ભરેલા રીંગણ બનાવવાની મારી આ રેસીપી તમને કેવી લાગી તે મને કમેન્ટ કરીને જરૂરથી જણાવશો.
મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો તે કરી લેજો. ફરીથી મળીશું નવી રેસીપી સાથે. ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ.